હેલો દોસ્તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ સેન્ડી નોલેજમાં। જે વ્યક્તિ પ્રથમવાર જોડાયેલો હોય તે વ્યક્તિ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો। ડાયરેક્ટ આપણે પોઈન્ટ પર આવીએ દોસ્તો। કમ્પ્યુટર પરિચયને લગતું પ્રકરણ 1ની દોસ્તો આપણે ચર્ચા કરવી છે। આપણે કમ્પ્યુટર એમસીક્યુની જે સિરીઝ ચાલુ હતી દોસ્તો, તે જે સિરીઝ હતી તેમાં આપણે 160 જેટલા મહત્ત્વના એટલે કે મોસ્ટ એમપી પ્રશ્નોની આપણે ચર્ચા કરી લીધી દોસ્તો। જે તમામ તે એમસીક્યુ હતા તે તમામ એમસીક્યુ કમ્પ્યુટર પરિચય એટલે કે ચેપ્ટર 1ના હતા। પ્રકરણ 1ના તમામ એમસીક્યુ આપણે સૌપ્રથમ જોઈ લીધા। હવે તેની સિરીઝ આપણે થિયરીની વાત કરવી છે દોસ્તો। તમે થિયરી સમજજો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે એમસીક્યુ કઈ રીતે બનતા હોય છે। તો દોસ્તો આપણે સૌપ્રથમ શરૂઆત કરી દઈએ વિડીયોમાં। તેમજ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે સરકારી નોકરીની માહિતી તેમજ કમ્પ્યુટરને લગતી માહિતી, ઇતિહાસ છે, જીએસઆરટીસી નિગમને લગતી કેટલીક મહત્ત્વની માહિતી તેમજ કંડક્ટર ભરતીને લગતી તમામ માહિતી વિથ પીડીએફ દોસ્તો। હું જે કાંઈ વિડીયો બનાવું છું તેની તમામ પીડીએફ તમને પ્રોવાઈડ કરું છું। તો જે વિદ્યાર્થીઓ આપણા ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન નથી થયા તે જોઈન થઈ જઈશો, ત્યાં આપણે તમામ પીડીએફ મળી રહેશે। ચાલો ડાયરેક્ટ આપણે વાત કરી લઈએ આજના જે મહત્ત્વના પોઈન્ટની। તો સૌપ્રથમ ભાગ 1માં આપણે વાત કરવી છે કમ્પ્યુટરને લગતી બેઝિક માહિતી। જેમ કે કમ્પ્યુટરની જે શોધ કરવામાં આવી હતી તેનો મૂળ હેતુ મિત્રો ગણતરીઓ કરવાનો હતો। જ્યારે શરૂઆતમાં તો ગણતરી કરવામાં આવતી ત્યારે આંગળીઓ દ્વારા, ત્યારબાદ વેઢાઓ દ્વારા ગણતરી કરવામાં આવતી અને ત્યારબાદ સમય જતાં ગણતરીઓ મનુષ્યની મોટી થતી ગઈ। જેમ ગણતરીઓ દોસ્તો મોટી થતી ગઈ તેમ ગણતરી કરવામાં મુશ્કેલી સર્જાતી હતી। તેના એક ઉપાય માટે માનવ જાતિએ કમ્પ્યુટરની શોધ કરી દોસ્તો। તમને ખ્યાલ હશે કે પ્રથમ કમ્પ્યુટર કયું શોધ્યું હતું? તો પ્રથમ એબેકસ નામનું જે કમ્પ્યુટર હતું તેની શોધ કરવામાં આવી હતી અને આપણે એમસીક્યુની પણ ચર્ચા કરેલી હતી। વાત કરીએ બીજા નંબરના પોઈન્ટની કે ગણતરીઓ માટે વપરાતા જે લેટિન શબ્દ કમ્પ્યુટરેટ પરથી ટુ કમ્પ્યુટ શબ્દ કરવામાં આવ્યો અને તેના પરથી કમ્પ્યુટર શબ્દનો ઉદ્ભવ થયો દોસ્તો। આગળ મેં તમને જણાવેલું હતું એમસીક્યુમાં કે કમ્પ્યુટર શબ્દનો ઉદ્ભવ કયા શબ્દમાંથી થયો? તો ટુ કમ્પ્યુટ શબ્દમાંથી, અને ટુ કમ્પ્યુટ છે તે કમ્પ્યુટરેટ નામના શબ્દમાંથી આવ્યો। આ બંનેનો અર્થ મિત્રો થાય છે ગણતરીઓ કરવી, જેનો તમે ખ્યાલ રાખજો। ગણતરી કરવી તેનો અર્થ થાય છે। આગળ વાત કરીએ કે કમ્પ્યુટર એક બહુલક્ષી ઇંગ્લિશમાં કહીએ તો મલ્ટીપર્પઝ ઇલેક્ટ્રોનિક યંત્ર છે દોસ્તો। ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક યંત્રમાં ઘણો બધો તફાવત આપવામાં આવેલો હોય છે। અહીં આપણે વાત કરીએ બહુલક્ષી એટલે કે કમ્પ્યુટરનું કાર્ય છે તે અલગ એટલે ઘણા બધા પ્રકારનું હોય છે, તેથી તેને બહુલક્ષી ઇલેક્ટ્રોનિક યંત્ર કહેવામાં આવ્યું છે। આગળ વાત કરીએ કે કમ્પ્યુટર હોય છે તે બે ઘટકોમાં વહેંચાયેલું હોય છે, જેમ કે હાર્ડવેર અને સોફ્ટવેર। અડી શકાય અને ન અડી શકાય તેવા અલગ ઘટકો, જેમ કે આપણે કીબોર્ડ છે, માઉસ છે, એવા જે અલગ ઘટકો હોય છે તેમજ જે અંદરની પ્રોસેસ હોય છે તેને આપણે જોઈ શકીએ છીએ પણ અડી શકતા નથી। તેમ હાર્ડવેર અને સોફ્ટવેર બંને પ્રકારમાં કમ્પ્યુટર બે ઘટકોમાં વહેંચાયેલું હોય છે। આગળ વાત કરીએ આ તમારા માટે મને લાગે છે થોડું નવું હશે, જેમ કે લાઇવવેર કોને કહેવામાં આવે છે? તો જે કમ્પ્યુટરનો યુઝર્સ હોય એટલે કે કમ્પ્યુટરના ઉપયોગ કરનારને લાઇવવેર તરીકે ઓળખવામાં આવે છે। આગળ વાત કરી લઈએ અગત્યના પોઈન્ટની। આ પોઈન્ટ સૌથી અગત્યનો કે કમ્પ્યુટરની જે પ્રક્રિયા હોય છે ક્રમમાં થતી હોય છે। કઈ રીતનો ક્રમ હોય છે? તો સૌપ્રથમ પહેલાં દોસ્તો આપેલું છે ઇનપુટ, એટલે કે સૌપ્રથમ આપણે ડેટા ઇનપુટ કરવાનો હોય છે, ત્યારબાદ આપેલું છે બીજા નંબરે પ્રોસેસ અને ત્યારબાદ ત્રીજા નંબરે દોસ્તો આપેલું છે આઉટપુટ। એટલે કે સૌપ્રથમ કમ્પ્યુટર હોય તેમાં કોઈ ડેટા ઇનપુટ કરવામાં આવે છે, ત્યારબાદ સ્ટોરેજ માટેનો પ્રોસેસ થાય છે અને આઉટપુટ તરીકે આપણને ઇન્ફોર્મેશન મળે છે। આ થઈ કમ્પ્યુટરની પ્રક્રિયા ક્રમમાં। આગળ વાત કરીએ કમ્પ્યુટરની કાર્ય પદ્ધતિ શું રહેલી હોય છે? તો કમ્પ્યુટરનું જે કાર્ય હોય છે તે 3 તબક્કામાં વહેંચાયેલું હોય છે, તે તમને ખ્યાલ છે। પ્રથમ તબક્કો દોસ્તો ઇનપુટ, ત્યારબાદ પ્રોસેસ અને આઉટપુટ। હવે વાત કરીએ કે કમ્પ્યુટરના જે ડેટાના આધાર પર કાર્ય કરતું મશીન છે, એટલે કે તમે જે કંઈ કમ્પ્યુટરમાં ડેટા દાખલ કરો છો તેના આધારે કમ્પ્યુટર કાર્ય કરે છે। જો તમે કંઈ ભૂલ કરી અથવા તો તમે ડેટા ખોટો દાખલ કર્યો તો કમ્પ્યુટર ખોટી માહિતી આપશે, અને જો તમે સાચો ડેટા દાખલ કર્યો તો કમ્પ્યુટર તમને યોગ્ય માહિતી પૂરી પાડશે। તો આ રીતે કમ્પ્યુટર છે તે એક ડેટાના આધારે કાર્ય કરતું મશીન છે। આગળ વાત કરીએ અગત્યના પોઈન્ટની કે ઇનપુટના સાધનો વડે કમ્પ્યુટરમાં ઇનપુટ દાખલ કરવામાં આવે અને ડેટા પ્રોગ્રામના આધારે તેના પર પ્રક્રિયા કરવામાં આવે અને ઇન્ફોર્મેશન સ્વરૂપે આપણને આઉટપુટના સાધનો દ્વારા મળે છે। એટલે કે જે ઇનપુટના અલગ સાધનો હોય છે, જેમ કે કીબોર્ડ, માઉસ વગેરે જે આપણે સાધનો છે ઇનપુટના, તેના દ્વારા આપણે કંઈક માહિતી આપણે દાખલ કરી અને ત્યારબાદ તેના પર પ્રોસેસ થાય। મિત્રો સમગ્ર જે પ્રોસેસ થાય અને પ્રોગ્રામિંગ થાય છે તે આપણને જે કમ્પ્યુટરની અંદર જે સ્ટોરેજ હોય છે તેના અંદર થાય છે અને જે કાંઈ માહિતી આપણને દોસ્તો મળે છે એટલે કે ઇન્ફોર્મેશન મળે છે તેને આપણે આઉટપુટ ગણીએ છીએ।
તો આ રીતે પ્રક્રિયા થતી હોય છે, જેમ કે સૌપ્રથમ તમને જણાવી દઉં કે ઇન્ફોર્મેશન કે ડેટા જેને દાખલ કરવામાં આવે છે તેને ઇનપુટ કહેવાશે. ત્યારબાદ પ્રોસેસિંગની વાત કરીએ તો કમ્પ્યુટરમાં જે થયેલા ડેટા પર તાર્કિક ગણતરીઓ થાય અને આપણને જે અંદર કંઈ ચોક્કસ નિર્ણયો લેતા હોય છે તેને પ્રોસેસ કહેવામાં આવે છે. અને આઉટપુટ તો જે પ્રોસેસ થયેલી હોય છે અને તેના દ્વારા યુઝર્સને જે કાંઈ આઉટપુટ એટલે કે જે કાંઈ ઇન્ફોર્મેશન મળતી હોય છે તેને આપણે આઉટપુટ કહીએ છીએ. તમામ માહિતી મળી ગઈ છે. ઇનપુટ કોને કહેવાય, પ્રોસેસિંગ કોને કહેવાય અને આઉટપુટ કોને કહેવાય. આપણે ચોથો એક મહત્ત્વનો ડિવાઇસ છે જેને આપણે સ્ટોરેજ કહીએ છીએ. મિત્રો સ્ટોરેજ ઘણું બધું મહત્ત્વનું છે. સ્ટોરેજ કોને કહેવાય તો જે પ્રોસેસ થતી હોય છે તે વખતે સ્ટોરેજમાં રહેલા ઓપરેટિંગ સિસ્ટમ અને અન્ય સોફ્ટવેર હોય છે તેનો ઉપયોગ થતો હોય છે, તો તેને આપણે સ્ટોરેજ કહેવામાં આવે છે. આગળ વાત કરીએ ડેટા અને ઇન્ફોર્મેશન વિશેની અગત્યની માહિતી જાણી લઈએ. તો ડેટા કોને કહેવાય તો જે સંખ્યાઓ હોય છે અલગ અલગ તેમજ આંકડાઓનો સમૂહ અને મૂળાક્ષરો તથા બીજા તથ્યો હોય છે તેને આપણે ડેટા કહેવામાં આવે છે. આગળ વાત કરીએ ઇન્ફોર્મેશન કોને કહેવાય તો ડેટા પર કાર્ય કરતા ઉપયોગી પરિણામને ઇન્ફોર્મેશન કહેવામાં આવે છે. એટલે કે જે કાંઈ ડેટા આપણે દાખલ કર્યો હોય તેના પર અગત્યની કાર્યવાહી થાય અથવા તો તેના પર પ્રોસેસિંગ થાય અને જે કાંઈ આપણને પરિણામ મળે છે આઉટપુટ તરીકે તેને આપણે ઇન્ફોર્મેશન કહી શકીએ છીએ. આગળ વાત કરીએ કે ડેટા પર કરવામાં આવતું કાર્ય એટલે કે પ્રોસેસ અને જે પ્રોસેસ વડે ડેટાનું ઇન્ફોર્મેશનમાં રૂપાંતર કરવામાં આવે છે. આગળના પોઈન્ટની વાત કરીએ કે જે ડેટા પર પ્રોસેસ કરીને ઇન્ફોર્મેશન તૈયાર કરી આપતા યંત્રને કમ્પ્યુટર કહેવામાં આવે છે. આ મહત્ત્વનો તમારા માટે પોઈન્ટ સાબિત થઈ શકે છે. ડેટા પર જે કાંઈ કાર્ય થતું હોય તેના પર યોગ્ય ઇન્ફોર્મેશન તૈયાર કરી અને જે આપે તેવા યંત્રને આપણે કમ્પ્યુટર કહીએ છીએ. આગળ વાત કરીએ કઈ રીતે કામ થાય છે, સંપૂર્ણ ટૂંકમાં માહિતી મેળવી લઈએ. તો પહેલાં સૂચના અને ડેટાને કમ્પ્યુટરમાં ઇનપુટ કરવામાં આવે છે. ત્યારબાદ બીજા નંબરે કે જે આપવામાં આવેલી માહિતી હોય તે સૂચના પ્રમાણે કમ્પ્યુટર ડેટાની પ્રક્રિયા કરે છે અને કમ્પ્યુટર આપણને ઇનપુટ આઉટપુટ સ્વરૂપે આપે છે. આ માહિતી થકી મહત્ત્વની મિત્રો માહિતી આગળ જોઈએ કે સંગ્રહિત પ્રોગ્રામનો ખ્યાલ. તો શું છે સંગ્રહિત પ્રોગ્રામનો ખ્યાલ તેની આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ હું ફકરો રીડ કરી દઉં છું, ત્યારબાદ તમને સમજાવી દઉં. તો જે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ ત્યારે દરેક સમયે જરૂરી નથી કે કમ્પ્યુટરને બધી માહિતી ફરી સૂચનાઓ આપવી પડે અને મોટા પ્રમાણમાં ડેટા ફરી એન્ટર કરવો પડે. આપણે ડેટા અને સૂચનાઓ કમ્પ્યુટરની અંદર જ કમ્પ્યુટર વાંચી અને સમજી શકે તેવી યંત્ર ભાષામાં સંગ્રહિત કરી શકે, જેથી તે કોઈ કાર્યના પુનરાવર્તન માટે ઉપયોગી બને. દોસ્તો અહીં એવું કહેવામાં આવ્યું છે કે કમ્પ્યુટરનો આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે જરૂરી ઇન્ફોર્મેશન અથવા તો માહિતી કે આપણે સૂચનાઓ કહીએ તેને આપણે કમ્પ્યુટરમાં ઇનપુટ કરવી એટલે કે એન્ટર કરવી પડે છે. પરંતુ જ્યારે આપણે કમ્પ્યુટરની અંદર માહિતી એન્ટર કરી શકીએ છીએ અને જ્યારે વાંચી અને જે કમ્પ્યુટર સમજી શકે છે તેવી યંત્ર ભાષાને આપણે સંગ્રહિત કરી શકે, જેથી તે કોઈ કાર્યના પુનરાવર્તન માટે ઉપયોગી બને. એટલે કે જે આપણે માહિતી એન્ટર કરી છે તે આપણે ફરીથી એન્ટર ન કરી શકીએ, કારણ કે સ્ટોરેજમાં તે સેવ થતી હોય છે, તે ડિલીટ થતી નથી અને કમ્પ્યુટરમાં એમનામ રહી જતી હોય છે. આગળ વાત કરીએ કે યંત્ર ભાષામાં પરિવર્તિત કરેલી સૂચનાઓનો સેટને પ્રોગ્રામ કહેવામાં આવે છે. જે કાંઈ અંદર આપણે સૂચનાઓ દાખલ કરેલી હોય છે તેના સેટ હોય તેને પ્રોગ્રામ કહે છે, જેનો એક વખત કમ્પ્યુટરમાં સંગ્રહ કર્યા પછી અલગ અલગ ડેટા સાથે અનેકવાર ઉપયોગ કરી શકાય છે. દોસ્તો એકવાર આપણે જ્યારે ઇનપુટ તરીકે આપણે કોઈ ભાષા અથવા તો કોઈ એવી સૂચના એન્ટર કરીએ ત્યારે તેનો અલગ અલગ રીતે ઉપયોગ કરી શકાય છે, જે અંદર સેવ રહેલી હોય છે. વારંવાર તમારે તે ભાષા અથવા તો તે માહિતી હોય છે તે એન્ટર કરવી પડતી નથી. એટલે કે એને સંગ્રહિત પ્રોગ્રામનો ખ્યાલ કહેવામાં આવે છે અને આ ખ્યાલને દોસ્તો સંગ્રહિત પ્રોગ્રામનો ખ્યાલ કહેવામાં આવે છે. દોસ્તો આજે માહિતી લીધી કમ્પ્યુટરને લગતી સાવ બેઝિક માહિતી છે, જેમાં કમ્પ્યુટરની શોધ આ રીતે થઈ, કમ્પ્યુટરના કેટલા ઘટકો હોય છે તેમજ કમ્પ્યુટરની કાર્યપદ્ધતિ કઈ રીતની હોય છે અને સંગ્રહિત પ્રોગ્રામનો ખ્યાલ વિશેની ચર્ચા કરી. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. દોસ્તો આવતા વિડીયોમાં આપણે કમ્પ્યુટરની કેટલીક ઇતિહાસ વિશેની વાત કરીશું, કમ્પ્યુટરનો ઇતિહાસ કઈ રીતનો હતો. તો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. વંદે માતરમ. ભારત માતા કી જય.